જય હું ગયો. મજામાં ને? સારું છે ને? અત્યારે તો વેકેશન છે, આમ પડકારો નાખી નહીં. પરીક્ષા પૂરી થઈ ગઈ ભાઈ? બાજુ બેઠો તારા ટીશર્ટ વાળા, તને કહું પરીક્ષા પૂરી થઈ ગઈ ભાઈ? થઈ ગઈ ને? ભણવાનું બંધ નહીં થાય. આની પછી કોક આ પાડે, આની કોને ભક્ત સમરા કાઢી ગઈ લાગે. માતાજી છે જગદંબા. ભાઈ ભણવાનું હવે બંધ નહીં થાય ને ભાવ? નહીં અટાણે તો બંધ છે, પણ પાછું ભાવ બંધ નહીં થાય. તમે તો દીકરા મળો, લોકડાઉન ની વાત જોઉં મને ખબર છે, એટલે પાસ થઈ જાઓ. નહીં થાય ને બંધ? હારું. એ વાસરા દાદા, એ રામાપીર બાપા, એ સોમનાથ દાદા, તમારે અમને તકલીફ આપવાનું થાય તો ભલે તકલીફ આપો, બધું બંધ કરજો, પણ નિહાયું બંધ ન કરતા. નહીં હવે નિહાયું બંધ થાય તો અમારે ભવનાથ ભેગું થવું જોઈએ. કેમ સખા? અરે આને રાંધવા તોડેવા. કોણે? આ છોકરાએ. કેમ? અરે આ લોકડાઉનમાં ખરેખર તો વાસણા દાદાની દયાથી, સોમનાથ દાદાની કૃપાથી આપણે બે 2.5 વર્ષ રજા રહી હતી. હા, હોગા ફૂઈ આવે તો કે ફૂઈ શેટા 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 કે શેટા. હા, કેવી પરિસ્થિતિ ભગવાને ઊભી કરી છે. કોઈ કોઈને કોઈ બોલાવતું નહોતું, કોઈ કોઈને કોઈ અડવા આધી નહોતું. હા, પણ આ ભગવાનની દયાથી સારું છે. આ પાછા આતાઈમાં આપણે થઈ ગયા અને બધા ભેગા થવા માંડ્યા, કાર્યક્રમો ઉજવા માંડ્યા. નકર આ કોરોનામાં આવો બાપા આવો. કેમ બાપાનું કામ કેમ છે? સારું. હા, 7 વર્ષ પહેલા મને સાપ આવી હતી કા, એ વર્તી ગયા કે તું અહીંયા આવ્યો તો હું કહો આવ્યો તો તે હું અમારા હોગાન સપ્તાહમાં. જય શ્રી કૃષ્ણ. હા, આવ્યા ને બાપાને બધા? તો વાંધો નહીં, ઘરનું ઘરનું કાંઈ ગામનું ગામ છે ને કે કારા કરી જાય. પણ આ ખરેખર કોરોનામાં અમે બહુ દુઃખી થયા બે જણા. તમને તો વહીમો લાગ્યો કે ન લાગ્યો, કોરોનામાં મજા કરી દુકાનો વાળાઈ, પછીનો માવો પસામ વેસી, બાકી દુઃખી થયા અમે બે જણા. એ સગા કોણ કોણ? કલાકાર કથાકાર આ બેને કોરોના બહુ વહીમો લાગ્યો. 2 વર્ષ કાઢ્યા ને ખરેખર 22 વર્ષ જીવા લાગ્યા, મોઢે ફીણા આવી ગયા. પણ એ સગા આ સાઉન્ડ વાળાનું શું થયું? અરે આનું તો બહુ આવ્યું. કેમ? બે બે ટીડીયા લઈને સાના મને ધારિયામ દાળો કરી આવતા હતા, કોઈ ખબર ન પડે, ધીમા ધીમા ઉગાડતા હતા. અને દાળા બહુ વહેલા ને તો યમરાજા પાડો મૂકીને ફોર્ચ્યુનર લઈને રોકાણા હતા. 250 કિલોમીટર સુધી સટકવાજ ક્યાં દેતા? દફનેરાનું પાલ લેતા હતા, નાની પોરો જ નહીં. એક જાયતા બીજા, બીજો જાયતા ત્રીજા. અને કોરોનામાં દુઃખી થયા. અને અમારી અમુક અમુક ગોપીઓ તો સેન્ટિંગ કામમાં વર્ગી ગયું હતી, અમુક અમુક કલર કામમાં વર્ગી ગયું. બિચારી ઊંચું લટકી લટકીને બિલ્ડિંગમાં કલર પડતી હતી. અને અમુક અમુક ભગવાનના વાઘા ફેરતા હતા ને, 150-150 પાઉભાજી ઢેકળી ડીશું દેવા વર્ગી ગયા હતા. ખાતા જાઓ ખાતા જાઓ. અને હજી વરથી કાકા કોરોના આવ્યો જ ને, તો અમે ગામો ગામ ફોન કરે કે અમને ગાવા દેવાનું શું લેવું, હમા પૈસા દેતો અમે ગાવા, કારણ કે ગાય આમ ગરમ ને હાલે. અને ઘેરે જેવા બે જણા દુઃખી છે ને, એમાં ઘેરે બેનો ત્રાસ હતો. એક આ છોકરાઓ આ ભણવાનું નહોતું એટલે આને રાંધવા તો. અને હાસી ખબર તો કોરોનામાં પડી ગયા છોકરાઓને, માસ્તરો હાસવે કેમ? હા, હજ કે હવે ખરેખર માસ્તરને એવો જ આપવો જોઈએ, આને 7-8 કલાક હાસે. આપણે તો કંટાળી ગયા કોરોનામાં. એ તો આ ટીવી વાળાનું સારું કરે, કોરોનામાં મહાભારત જ બતાવ્યું, બાકી ઓલું બતાવ્યું તો પુષ્પા ઝુકેંગા નહીં લે. અને આ છોકરાએ આખા લોકડાઉનમાં મહાભારત જ ભેજ્યું. ગમે તે તમે ઘેરે જાઓ, ડેલી ખોલો ને, કોઈ ભીમ બહેનો હોય, કોઈ ગટુરજક બહેનો હોય, કોઈ દુર્યોધન બહેનો હોય, હમા હમા બાણ સળાવતા. બાપો દીકરો માને બાણ ટાંગે, દીકરો માં આમું બાણ ટાંગે. એકવાર તો હું મારી ઘેરે ગયો ને, હજી તો ડેલી ખોલીને પગ મૂકો ને, તો મારે છોકરે હરી કાઢીને આમ મારે હમું બાણ સળાવ્યું. ગયે દુર્યોધન ખબર જાજો, એક ડગલું આગળ લઈ જાવ છે તો આ બાણ તારું સગું નહીં થાય. લે હું કહો દુર્યોધન નો ગગો થતો ઘરમાં કરી જા, હું દુર્યોધન નથી તારો બાપો છું, હું દ્રૌપદીનું હરણ કરીને નથી આવ્યો, તારી માને શ્યાર ઘૂમરા ફરીને લેવો છું, મારો દીકરો સાનો મનો બે. હા, આવી પરિસ્થિતિ હતી. હા ખરેખર. અરે ભગવાન, હે રામ વાસલા દાદા, ભાઈ ગામ કયું છે? આ પૈંડવા છે ને? પાકું છે ને? એટલે કે અમને તો ઉજાગરા થઈ ગયા, ખોટું નથી બોલતો ને મારો દીકરો, કડે ન ચડાવતો ને, તો વાંધો નહીં. હોય જા મારા દીકરો, હોય જા ઉલું લુલુ હાલી આવો, તારો બાપ તાલી હોય જા. આજે પૈંડવા ગામ અને પૈંડવા ગામને આંગણે અને સરસ મજાનો
સોલંકી સુરવીર વીર વસરાજ વાસવા દાદાના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે આજે અમારું સુરશ્યામ કાન ગોપી મંડળ ગામ ટીકર જ્યાં સુધી મિત્રો આપણે આનંદ આવશે ત્યાં સુધી આપણે કૃષ્ણ લીલા કૃષ્ણ કીર્તન રજૂ કરવાના છે અને વચ્ચે સુરસુમૃદાનો મા ભગવતી મા જગદંબા નો પાણી ભરેલો ઘોડો લઈ ઈંધોળી વગર નો પાણી ભરેલો ઘોડો અને નેકરો ઘોડો ને કાચના ચાર ગ્લાસ ઉપર પાણી ભરેલો ઘોડો લઈ અને અમારી મંડળીના કલાકાર એમની કલા બતાવશે અને આ કૃષ્ણ લીલા દરમિયાન આપ દાતાઓ તરફથી જે કઈ દાન મળશે ફૂલ લઈને ફૂલની પાખરી રૂપે જે કઈ તમે પતિ પચા હો પાંચસો હજાર પાંચ હજાર જે કઈ પૈસા આપશો એ તમામ રકમ વાસરા દાદાના મંદિરમાં વાપરવાની છે અને કલાકાર ઉપર જે કઈ પૈસા ઉડે એક દોહની નોટ થી લઈને દોઢ હજાર વી હજાર કે લાખ રૂપિયા જે કઈ પૈસા ઉડે એ તમામ પૈસા પણ વાસરા દાદાના મંદિરમાં વાપરવાના છે એટલે બધા એકવાર વીર વસરાજના નામ ઉપર તાળી પાડો જોરદાર અને મિત્રો આખા ગામ સમસ્ત પંડવા ગામ કારણ કે વાસરા દાદાને તો તમામ જ્ઞાતિઓ માનતી હોય કોઈ પણ જ્ઞાતિ હોય આ આપણા ઈષ્ટદેવ કહેવાય જેને આપણી ગૌ માતા માટે જેને ધીગાનો ખેડી પોતાના પ્રાણની આહુતિ આપી દીધી અને કોઈ પણ જ્ઞાતિનો માળા હોય ને એ તમામે તમામ દાડો છે ને બધાનું રક્ષણ કરે અને આજે જે કંઈ આપણે બેઠા છીએ જે કંઈ આપણે હાજરી આપીએ છીએ જે કંઈ અહીંયા આપણા તરફથી અપાશે એ આપણે કોઈને આપતા નથી પણ વીર વંશરાજને આપવાનું છે વાસરા દાદાના મંદિરની અંદર આ તમામ પૈસા વાપરવાના છે અને એવું જો કે આ સુરશ્યામ કાનગોપી મંડળી ખરેખર અમારા પરી મિત્ર કે જેની એની વાળી અમને ખૂબ પ્રેમથી જમાયેલા જમાયેલા માથે કેરિયું હોય ખવડાવ્યું હા ભેગી હોય કેરિયું દીધી અને જો કે અમારા જાજા ભાગના અમારી સુરશ્યામ કાનગોપી મંડળીના પ્રોગ્રામ લાઈવ કર્યા હોય ને તો આ તમારા ગામનો લાલો વધાવો એકવાર જોરદાર તાળીથી નકર આ અમારી સુરશ્યામ મંડળીની ફી કેટલી છે તમને બધાને આજુબાજુ ગામવાળાને ખબર છે કે અમે મંડળી રમવાના કેટલા પૈસા લઈ પણ ખાસ આ લાલાના ફોનથી અને અમારે અહીંનો જમાય છે ને નિતેશ ઉંબા અહીં અમારા બે પરમ મિત્ર છે અને એમને લીધે મિત્રો એને જે મજા આવે એ આપવાનું મંડળી તારા ગામમાં કરી દેવી અને જાજામાં જાજા લગભગ પચાસ હો પ્રોગ્રામ આને સૌરાષ્ટ્રની રસધારામાં અમારું શૂટિંગ કરી અને લાઈવ કરાઈ છે પ્રોગ્રામ તો વધાવો એકવાર આ જે મંડળી આજે આવી છે ને એ આ લાલાના માનથી પધારી છે એટલે એને એકવાર જોરદાર તાળીથી વધાવો મિત્રો કારણ કે એની અમારે એને એવા સંબંધ રાખ્યા છે ભાઈઓ જેવા સંબંધ અમે બે તો સૌરાષ્ટ્રની રસધારાના મેન છે હા હું કોતરો ને એ વિડીયો ઉતારવાના કડવી આવી નથી કડવી અને દાંડી મારી ગઈ હા પણ ગોપીઓ આવે ને તો એ લાલાને ક્યાંક આમ આડાવડો મોકલી દીધો નકર ગોપીઓ ત્યાં જોયું જાય છે અહીંયા આપણી રમે જ નહીં બતાવે એકવાર લાલાભાઈને જોરદાર તાળીથી વધાવો મિત્રો અને એને એમની ઘેરે બહુ પ્રેમથી જોકે એને આજ લાભ આપી દીધો બે ત્રણ વર્ષ થયા કહેતો અમે શૂટિંગમાં ભેગા હોય ને એ કહેવાય યાર કોક દીક મારે ઘેરે ખાવા આવે ને કોક દીક આવે ને હું કોઈ એક મી સીધા દહ ફાઈ ખા એટલે દહ વાર ખાઈ લીધું એવું થઈ ગયું ને એકવાર વધાવો એમને જોકે બહુ પવિત્ર અને સારો માણસ અને સ્વભાવનો નિર્મળ સ્વભાવ હમણાં તો ત્રણ દી થયા તો તમારે પ્રોગ્રામ નક્કી કર્યું તેનું તો અમારે ભેગો જ રખડે હમણાં લોઢવા આવ્યા ત્યાં એવો જ્યાં ફોન કરી ત્યાં પૂગી જાય અને આજનો આ તમારો કાર્યક્રમ ટોટલી કાર્યક્રમ મિત્રો સૌરાષ્ટ્રની રસધારા યુટ્યુબ ચેનલ ઉપર લાઈવ છે અને અમારે શૂટિંગ શ્રી વિડીયો લાલાભાઈ અને આ લાઈવ કરવું હોય તો જાજો બધો ખર્ચો થયો પણ એ તો થઈ જાય ત્રણ અક્ષરમાં નિરાયત રાખો ને ઘડીક વાર હું રમી લઉં એટલે લાઈવ થઈ જાય હા એ તો નકર ડાયરેક્ટ કોન્ટેક કરી લે હું તો આજનો આ કાર્યક્રમ છે ને સૌરાષ્ટ્રની રસધારા યુટ્યુબ ચેનલ ઉપર લાઈવ છે અને લાઈવનું જાહેરાત એટલા માટે કરવામાં આવે મિત્રો કે અમારા તો ઘણા પ્રોગ્રામો લાઈવ છે પણ લાઈવ એટલા માટે અમે અહીંથી જાહેરાત કરી કે આ કાર્યક્રમ લાઈવ છે ને જો વીર વંશરાજને કોઈ લાઈવ જોતા હોય અને વાસરા દાદાને માનતા હોય કે ગમે હું
ઓળકાયો ઓળકવા ઉપરો દાદાનું નામ લઈ લઈને દાદાની ધા નાખી દે ને તો ગમે એવો ઓળકવા હોય ને એ આયલો જાય હે અને ગમે એવો એનું દેશ્યો હોય ને તો પણ દાદાનું નામ લેવાથી એવું ઉતરી જાય એવા વીર હસરાજનો આથી કાર્યક્રમ છે ને જો કોઈ લાઈવ પ્રોગ્રામ જોતા હોય અને લાઈવથી કોઈને પણ ફારો લખાવો હોય લાઈવથી આ દાદાના મંદિરની અંદર દાન આપવું હોય તો લાઈવમાં પણ કોઈ પણ ફોન પે ગૂગલ પે થી દાન આપી શકે એના નંબર અમે આપશું અહીંથી જે કોઈ ઘેરે જોતા હોય ને એને એમ થાય કે મારે દાદાના મંદિરમાં સહયોગ આપવો છે મારા દાદાના મંદિરમાં કંઈક આપવું છે તો લાઈવ પ્રોગ્રામ જોતા હોય એને પણ કોઈને ફાળો આપવાની ઈચ્છા હોય તો સૌરાષ્ટ્રની રસધારા યુટ્યુબ ચેનલ એના નંબર અહીંથી આપશું લાલા બે જણા નંબર આપો ને કોઈ નંબર આપી દેશું અને કોઈ પણ ભાઈઓને કલાકાર ઉપર પૈસાની ઘોર કરવાની ઈચ્છા થાય તો અહીં ટેબલ ઉપર સૂટાની વ્યવસ્થા રાખેલ છે બાધા આપીને સૂટા લઈ જઈજો આવો સાહેબ આવો મજામાં એટલે મિત્રો બે આ જોડી વિનંતી છે કે મરું પણ માગું નહીં મરું પણ માગું નહીં અપને તન કે કાચ પણ આવા પરમારથને કારણે અમને માગતા ન આવે દાદ જોકે તમારા જ ગામનું વીર વસરાજ સોલંકી સુરવીર જેને ગૌ માતા હતું તોરીના મંગલ ફેરા ફરતા હતા તલવાર નહીં જાતકે વરમાળા તોરીની દાડો આપણી ગાય માતા હાટું આપણી હિન્દુ સંસ્કૃતિની માં હાટું ધીગાળામાં કાયમ આવી ગયા એવા સુરવીરના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા છે તો બધાને એક કલાકાર તરીકે બે હાથ ધોરીને વિનંતી કરું કે ભગવાને તમને જે કંઈ આપ્યું હોય એમાંથી અમુક ટકા ભાગ ભલે તમે 100 રૂપિયા 200 રૂપિયા 500 રૂપિયા અને એટલા બધા મારા ખાલી 200 રૂપિયા આપે ને તો એ ઘણું થઈ પડ્યો કારણ કે ભોગેલા ને ભોગેલા હોમવાની જરૂર નથી એક એક સમસી આપશો તો ઘણું થઈ જાય પણ જેની જેની યથાશક્તિ મુજબ જો વીર વસરાજને માનતા હોય ને વાસણા દાદાને આપણે માનતા હોય એને ચરણે આપણે કોંગીક માથું નમાવા ગયા હોય અને દાદાએ આપણી મનોકામના પૂર્ણ કરી હોય ને તો બધાને વિનંતી આ આવી ગયા અમારે પટેલ હવે ઉપાધિની આવ્યા ખરાઓ આવો ભાવેશકુમાર આવો કહ્યું ને હું એટલે લાંબુ હાંકતો તો કોઈ આવી જાય ને તો પછી મારે ઉપાધિ વધાવો ભાઈ અમારે ભાવેશભાઈ વેદાભાઈ વાળા જોકે અમારે તો પટેલ થાય વધાવો ભાઈને એકવાર જોરદાર તાળી દે ને તૈન દીધે તો હું ફોન કરતો હતો હું આજે ન આવ્યા તો પછી આપણા સંબંધ પૂરા કારણ કે આજ તો તમારું ગામ છે અને આ તમારે ત્યાં સપ્તાહ રહેવા થાય ને પાછો આજ મોકો મળ્યો છે તો ધ્યાન મજા આવે ને મિત્રો હા દાન આપતા રહેજો અને પેલા બધાએ બે હાથ ઊંચા કરો અને આપણે વાસણા દાદાની કૃષ્ણ કનૈયાની ગૌ માતાની જે બોલી પછી કાર્યક્રમને આગળ વધારશું અને હું અહીંથી જે બોલાવું અને અહીં બેઠેલા એક પણ મારા જે ન બોલે તો એને એની બાજુવાળાના હમ છે બધા તમે ધ્યાન રાખજો બેનો હા હું પાસે બેઠા હોય ને હાથ હેઠો કરી નાખો ને એટલે જાજા હાથ હેઠા છે જે જે બહેનોનો હાથ હેઠો હોય છે મને ખબર પડી જાય કે એના પાસે એના હાહુ બેઠા છે અને તાત્કાલિક એને ઉલારી નાખવા માગે છે એટલે બધાએ બે હાથ ઊંચા કરી અને કૃષ્ણ કનૈયાની સોમનાથ દાદાની ગૌ માતાની અને વીર વસરાજની આપણે જે બોલશું અને એવી જે બોલો કે આજુબાજુના વી ગામમાં ખબર પડી જાય કે પૈંડવા ગામમાં વાસણા દાદાના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા અને ભગવાન દ્વારકાધીશ કૃષ્ણ કનૈયો મુરલીધર એમની લીલા બતાવવા માટે પૈંડવા ગામના મહેમાન બન્યા છે હા હા